સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ ગુનાહિત ઇતિહાસ ધરાવતા નાસ્તા ફરતા આરોપીઓની પકડવા સૂચના આપી હતી. ત્યારે સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જાડેજાના સૂચનથી એલસીબી તથા પેરોલ ફ્લો સ્કોડના ઇન્ચાર્જ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એએન રાયમા સહિતની ટીમ દ્વારા વચગાળાના જામીન પર ફરાર આરોપીઓને પકડી પાડવા ટેકનિકલ સોર્સિસ તથા હ્યુમન સોર્સિસના માધ્યમથી આરોપીઓને પકડવા કવાયત ધરી હતી. ત્યારે પેરોલ ફ્લો સ્કોડના કોન્સ્ટેબલ સંજયભાઈ, પ્રવીણભાઈ તથા એલસીબીના પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ નાગરભાઈને મળેલ વુમન્સ ઓફિસ તથા ટેકનિકલ સોર્સિસના માધ્યમથી બાતમીના આધારે હળવદ પોલીસ મથકના પોસ્કોના આરોપી ચકાભાઈ ગગજીભાઈ કોડી, રહેવાસી કુડા, ધ્રાંગધ્રા તાલુકો, જે રાજકોટ મધ્યસ્થ જેલ પાકા કામનો કેદી પેરોલ ફ્લો જમ્પથી છેલ્લા 10 વર્ષથી ફરાર હતું, તે આરોપીને ધણેટી ગામ, તાલુકો ભુજ, કચ્છમાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેડીસી ન્યૂઝ સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.